નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ થયેલ વિજલપોર નગરપાલિકાના છેવાડાના રહીશો પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા લોકોમાં ભારે રોષ. નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં છેવાડે આવેલા ગાંધી ફાટકની નજીકની સોસાયટી મોહનદેવનગરમાં પ્રાથમિક સુવિધાઓ જેવી કે રસ્તા, ગટર, સ્ટ્રીટલાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં પાલિકાના સત્તાધીશો ઉરણા ઉતર્યા છે ત્યારે સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે. નવસારી નગરપાલિકામાં વિજલપોર નગરપાલિકાને સમાવી લેવામાં આવી છે. વિજલપોર નગરપાલિકાનો સમગ્ર વહીવટ સાથે નવસારી વિજલપોર નગરપાલિકાનું નિર્માણ થયું. સત્તાધીશો સત્તા પર આરૂઢા થયા છે. ત્યારબાદ પાલિકા વિસ્તારમાં આવતી છેવાડાની સોસાયટી મોહનદેવનગર કે જ્યાં સ્થાનિક પ્રાથમિક સુવિધાઓ નથી ત્યાં ગટર, રસ્તા અને સ્ટ્રીટ લાઇટો જેવી સુવિધાઓ આપવામાં સત્તાધીશો નઠારા નીવડ્યા છે. ત્યારે ત્યાંના રહીશો નર્કમાં જીવતા હોય તેવી પરિસ્થિતિમાં જીવવા મજબૂર બન્યા. ગટરનું પાણી ખુલ્લી જગ્યાઓમાં ફેલાય છે, ગંદકી પ્રસરી રહી છે તો રસ્તાઓ પણ ન હોવાથી પાછી સ્ટ્રીટ લાઇટ પણ નથી હોવાથી આ રસ્તે ચાલવું ખૂબ જ અશક્ય બન્યું. પાલિકા જલ્દીથી પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવે તેવી માંગ સ્થાનિક લોકો કરી રહ્યા છે. મોહનદેવનગરના લોકો પાલિકામાં રેગ્યુલર વેરો ભરે છે, તેમ છતાં સુવિધાઓ ન મળવાના કારણે હાલાકી વેઠવી પડી રહી છે. ગંદકીના કારણે લોકો બીમાર પડવાની સ્થિતિ પણ નિર્માણ થઈ રહી છે. ત્યારે છેવાડાના સોસાયટીમાં રહેતા લોકોને પાલિકા હદની બહાર હોય તેવો ભાવ છોડી વહેલી તકે સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે. રોડ તમને અહીંયાથી દેખાય છે, બરાબર છે. બીજું અહીંયા ડેનેજ લાઇનની કોઈ બી વ્યવસ્થા છે નહીં, બરાબર. જેમી જે બી આ બિલ્ડિંગમાં ડેનેજ કે જે બી લેટરિન કે જે બી કઈ હોય તો તમે આ જે જગ્યા પર ઉભરેલા છે ત્યાં બધું સવારે જમા થઈ જાય છે. તમને આ બધા ફોટા જે બી પાડવું હોય તમે પાડી શકો છો, બરાબર છે. બીજું અહીંયા કચરાવાલાની બી કોઈ સમય લે એ છે નહીં. કચરો તમે જરાક અગાડી જશો ત્યાં બધો ભેગો થાય છે. હવે અમે લોકો જેટલો બી કચરો હોય તો બધા લેડીઝો છે, પ્રેગ્નન્ટ લેડીઝ છે, કોઈ નાના બચ્ચાવાળી છે, એ ક્યાં ક્યાં લગીને કચરો ફેંકવા જઈ શકે એની સમસ્યા અહીંયા લગીને વોકિંગ કરીને જાય છે, અહીંયા લાગે છે. એટલે કચરાની બી એક સમસ્યા છે. લાઇટ કસે છે નહીં. તમે રાતના 8 વાગે અહીંયા આવો તો કોઈને અહીંયાથી ચાલવા આવવામાં કોઈ પણ અચ્છો રુસ્તમ હોય તેને બી અહીંયાથી ચાલવા આવવામાં બીક લાગે. અહીંયા આખું અંધારું જ થઈ જાય. ખાલી દૂરથી જુઓ, ખાલી આ જે લાઇટ જે અહીંયા ચાલે છે એટલું તમને ખબર પડે. બીજું કોઈ જાતનું અહીંયા કઈ વસ્તુ છે નહીં. તમને અહીંયાથી ગાડી લઈને બી જવામાં બી તમને રાતના બીક લાગે. રજૂઆત કરવામાં એવું છે કે હવે અમે લોકોએ લીધેલા, હવે અમને લોકોને બધી વધારે વસ્તુ ખબર નહીં હોય, બરાબર. માહિતી એટલે કોઈ ગાઈડન્સ આપે, તમે અમને કંઈ ગાઈડલાઈન આપી દો તો અમને લોકોને ખબર પડે. હવે અમને કોઈ કહે કે હવે અહીંયા જાઓ તો ત્યાં અમે જઈએ, બરાબર છે. કોઈ એટલે જે વસ્તુ અમારથી થાય તે વસ્તુ અમે કરીએ છીએ. આ ડેનેજના માટે કેટલી વખત બી કીધું છે તો હવે અમુક લોકોનું કેવું એવું છે કે ત્યાં ભાઈ પાઇપલાઇન તૂટી છે, પણ કોઈ નિવારણ તો નીકળવું જોઈએ ને. આ તો તમે આ જે જગ્યા પર તમે સવારે 8 વાગે આવો ને, તમે જો અહીંયા ઊભો રહી તો તમે જે કે તમે આપણે નામ બદલી કાઢીએ. તપડેલ છે જી. તમારું નામ? હેમલતા પટેલ. કયા વિસ્તારમાં રહો છો અને કઈ રીતે તકલીફ? મહોદેશ નગર સોસાયટીમાં રહીએ છીએ. આ ડેરેની તકલીફ છે. રાતે સ્ટ્રીટ લાઇટ પણ નથી અને રસ્તો એટલો ખરાબ છે કે આ તોલાજી જાય ને આખો રસ્તો ખોડાઈ ગયો છે. એટલે અમારે આવવા જવાનું બહુ તકલીફ પડે છે. ને ઓવરબ્રિજ બન્યા પછી ગટર લાઇન બી બંધ થઈ ગઈ એટલે અમારું બધું પાણી બી ચોકઅપ થઈ જતું છે. હા, ઘણી વાર રજૂઆત કરી છે પણ હજુ કંઈ લોકોએ કંઈ જવાબ આપ્યો નથી અને જોયું પણ નથી. બરાબર છે. ત્યાં લાઇટ ને એવું જોવામાં રસ્તો બનાવી આપવામાં આવે તો સારું, નહીં તો પછી અમારે છોકરા સ્કૂલે જાય, અમે પણ જોબ પર જઈએ તો અમારે આવવા જવાની બહુ તકલીફ. એમ રસ્તો ખરાબ થઈ જાય તો પડી બી જવાય ને સ્લીપ બી થઈ જાય છે ગાડી. જ્યોતિ રાજપૂત છે. કયા વિસ્તારમાં રહો છો અને કઈ રીતે તકલીફ છે? જય મોહનદેવનગર. કઈ રીતે તકલીફ છે? અમને રસ્તાની તકલીફ છે, પાણીની તકલીફ છે, ગટરની તકલીફ છે, રાતના અવરજવર માટે લાઇટની તકલીફ છે. કેટલા ટાઈમથી અમે આજે 3-4 વર્ષથી અમે આ જ રીતે રહીએ છીએ. ના રસ્તાના ઠેકાણો જરાક વરસાદ પડ્યો એટલે રસ્તાનો આખો ખોરવાઈ જાય છે. અમને અવરજવર માટે તકલીફ થતી છે ને અમે રજૂઆત પણ કરી છે નગરપાલિકામાં પણ કોઈ જાતનું કોઈ ત્યાંથી વસ્તુ આવી નથી કે અમે તમારું કામ કરી દઈએ. એમ આજ સુધી બી અમને આ જ પ્રોબ્લેમમાં આ જ કન્ડિશનમાં અમે રહેતા છીએ અને અમે એવી જ રીતના રાતના પણ અવરજવર કરતા છીએ અને અમને રાતના બી અંધારામાં આવવાનું ને અંધારામાં જવાનું અને રસ્તાના બી કંઈ ઠેકાણા નથી. ગાડીઓ પણ સ્લીપ થાય છે અને માણસો બી એમ જ પડે છે. હિતેશ વગેરેનો રિપોર્ટ, S9 ન્યૂઝ, નવસારી.